अम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्भो जन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवाति सुखदो महाश्रेयोर्मूर्तिर्जयति स हि नारायण मुनि वरनिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरदनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः ॐ श्री हरिकृष्णाय नमो नमः ॐ श्री पूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरिकृष्ण महाराजनी जय श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने हेतथी जय स्वामीनारायण सदगुरु निष्कोड़न स्वामी गुण ग्राहक ग्रंथनी अंदर भगवान श्रीहरिना उपयोग में आवेला जे जे पदार्थों छे ए पदार्थों ने याद करीने भगवान श्रीहरिनी दिनचर्या ने याद करीने जे जे पदार्थों उपयोग में आवे एने स्वामी धन्य धन्य कहे छे स्वामी एना बहु मोटा भाग्य छे आवा वखान करे छे एना द्वारा स्वामी भगवान श्री हरिनो जे यथार्थ महिमा छे आपड़ा हृदय में समझावा मागे छे के भगवान ना उपयोग में आवेली वस्तु ने पण धन्य होय तो आपड़े तो आत्मा छीए ने परमात्मा ने मळेला छीए तो वधु में वधु भगवान ना उपयोग में आवाय एवुं आपणुं जीवन थाय आपड़ा जे कोई गुणो होय आपणी अंदर जे कई भगवाननी आपेली बुद्धि होय आपणी अंदर भगवाननी आपेली जे कोई कड़ा होय ए बधुं ज भगवान ने अर्थे ज थाय आपणा निज स्वार्थ माटे न थाय भगवान ने अर्थे थाय अने आपणा कल्याण ने अर्थे थाय आवुं आपणुं जीवन बनी रहे एना माटे ज स्वामी आ निर्जीव पदार्थोने पण आटला धन्यता आपे छे એની પાછળનું કારણ આટલું જ તાત્પર્ય દેખાય છે આપણા જીવનના સુઘડ બનાવીને ભગવાનના ચરણોમાં અર્પણ કરવા માટે ગઈકાલે 60 કડી સુધી આપણે જોયું સ્વામીએ મહારાજે પહેરેલા સોનાના ઘરેણા કે મહારાજે પહેરેલા કસુંબી વસ્ત્રો હોય સાદા વસ્ત્રો હોય એ બધાને યાદ કરીને ભગવાનનો સંબંધ થયો છે એ અતિ મૂલ્યવાન બન્યા છે કિંમતી બન્યા છે એના જેવો જગતમાં કોઈ પદાર્થ નથી આવું સ્વામીએ એનું મહાત્મ્ય કીધું આગળ હવે સ્વામી લખે છે ધન્ય ધન્ય એહિ ધાતુ કુ પેરે પુરુષોત્તમ અવર ભૂષણ અનેક હે સોનાવત વાકેશમ धन्य धन्य यही धातु को पेरे हे पुरुषोत्तम अवर भूषण अनेक हे पे सुनावत वाके सम वसन भूषण विद विद के पेरे हे प्राण आधार चढ़े वाहन हरि चौप सुअस्व भये असवार स्वामी कहे छे ये धातु ने धन्य छे जेने पुरुषोत्तम नारायण धारण करी छे अवर भूषण अनेक है बीजा आभूषणों तो घनाई होय
सो नावत वाक्यशम क्यारे भगवानना उपयोग में आवेला आभूषण समान बीजू कोई घरेनु क्यारे बनी शकतु नथी। भगवानना उपयोग में आवेलू नानामा नानू घरेनू पण भाग्यशाड़ी छे, जेने भगवान ने घरेनू अर्पण कर्यु छे एना पण बहु मोटा भाग्य छे। केवा केवा भगवानना भक्तो होय छे, भगवान श्रीहरि पृथ्वी पर बिराजता हता त्यारे पण हता, त्यार पछीना समयनी अंदर पण हता। लोयाधाम, ए लोयाधामनू ज्यारे मंदिर आम तो एनी शुरुआत करवानो समय घणो पहला थयो हतो, ए समय संतो जोड़ी मागवा माटे उत्तरायणना दिवसे लोया गाम मां गयेला। लोया गामनी अंदर आजे जे पाका मकानो देखाय छे, 5-10-15-20 हशे कदाच, मो त्यार हमना तो त्यां रह्यो नथी जाजू, पण ए जे 5-10-15 देखाता हशे ए आजथी જ્યારે આપણે લોયાની સેવા કરવા માટે ગયા એ સમયે એવું પાકું મકાન મંદિર સિવાય કોઈ નહોતું। ક્યાંક ઈંટોના સિમેન્ટના થોડાક દિવાલો હોય, પણ આમ એકદમ જેને કહેવાય તૈયાર થયેલું એકદમ સરસ મકાન, ટાઇલ્સ નાખી હોય, જેમાં વ્યવસ્થિત પંખાઓ સોફાઓ બધી વ્યવસ્થાઓ હોય, એવા મકાનો ત્યારે નહોતા। એ સમયે જોડી માગવા માટે સંતો ગામમાં જ્યારે ગયેલા, એ ઇતિહાસ પણ માસિક અંકમાં છપાયેલો, એક ડોશીમાં ગરીબ સ્થિતિના એને એવો ઈચ્છા થઈ કે જ્યારે સંતો જોડી માગવા આવ્યા છે, મંદિર કરી રહ્યા છે, તો મારે કંઈક મારી ભેટ આપવી છે। એમના ઘરની અંદર કશું હતું જ નહીં કે કંઈ આપી શકે, એટલે સહજ છે સંતો જોડી માગવા નીકળ્યા હોય ને ત્યારે ગામડાઓમાં જાય ને, કે નાના ગામડાઓ હોય ત્યાં અનાજ જ આપે બધા, અને એ અનાજ એના ઘરમાં જે જમતા હોય ને એ આપે। એમાં કેટલીક વાર જુવારી ખોરી આવી જાય, કારણ કે એના ઘરમાં એ ગરીબો એ જ ખાતા હોય। ઉત્તરાયણનો મહિમા હોય, સંતો પણ જોડી માગવા નીકળ્યા હોય, એ કંઈ જોડી ભેગી કરવા નથી નીકળ્યા હોતા। એક આપણી ભારતીય પરંપરા, આપણા નંદ સંતોની પરંપરા, એટલા માટે એ પરંપરાને જાગ્રત રાખવા માટે સંતો એ દિવસે ઘેર ઘેર જોડી માગવા નીકળે છે। બાકી આવે ભગવાન શ્રીહરિએ આયોજન જ એવું કર્યું છે આ સત્સંગનું, કે એમાં ઘેર ઘેર જોડી માગવા જવું પડે એવું નથી, પરંતુ એ દિવસે એક પ્રથા શરૂ રહે, એને અર્થે અહીં વિદેશોમાં શક્ય નથી બનતું તો આપણે અહીં સભા કરીએ છીએ, અને સભાની અંદર એક પ્રાથમિક ધોરણે કે ભાઈ જોડી પર્વ એમ, એટલે ગામડામાં સંતો જાય ત્યારે અનેક પ્રકારના અનાજ જોડીમાં ભેગા થાય, બહુ પ્રકારની આવે। જુવારમાં જુવાર નખાવો ને તો એ 5 પ્રકારની થઈ જાય, ઘઉંમાં ઘઉં નખાવો ને તો એવા થઈ જાય, કદાચ એ બધુંય અનાજ જો ભેગું થઈ ગયું હોય ને તો કદાચ તમારે પક્ષીને ચન જ નાખવાની થાય એવું પણ થઈ જાય, છતાં સંતો સવારથી સાંજ સુધી ફરે। એની અંદર આ જે ડોશીમાં હતા ને, એને એવો સંકલ્પ થયો કે મારે કંઈક દેવું છે, આ મંદિર થાય છે એમાં, એને એક એની નાકમાં પહેરવાની સોનાની નથ દોરો, કેટલો થોડો ગમતો હોય ને, એ કંઈ વજનદાર કે કોઈ એની એટલી મોટી કિંમત પણ ના હોય, એની પાસે એ કાંઈ નહોતું ત્યારે એને એ દોરો મૂકેલો। એ દોરો મૂક્યો, એની ખબર જ્યારે ગુરુજીને પડી, સંતો સાથે બધાને વાત થઈ, બધા સંતોને બધાની આંખમાં આંસુ આવી ગયેલા। કોઈએ કદાચ 2 રૂપિયાનું દાન કર્યું હશે, પણ આને ખાલી એટલી એક નથની મૂકી, સંતોની આંખમાં આંસુ આવી ગયા। કારણ એટલું જ કે એને કેટલો ભાવ જાગેલો હશે કે મારે ભગવાનને અર્થે કંઈ કરવું છે, ત્યારે નાકની નથની એક બચાવીને રાખી હોય, એ પણ જોડીમાં નાખે, ના પાડી કા નથી લેવી તો સમ આપીને લેવડાવી, ના લો જ કહેવાનો અર્થ એ છે, ભગવાનના ભક્તો ભગવાનને અર્થે સમર્પણ કરે, ભગવાનને અર્થે જે આપે
કોઈ ભગવાનને અર્થે અહીંયા આગળ ફૂલના હાર બનાવીને લાવે છે, કોઈ ફૂલના વાઘા બનાવે છે, કોઈ ભગવાનને અર્થે કંઈક ને કંઈક ઉપયોગમાં આવે એવો પદાર્થ લાવે છે. કોઈ પણ જગ્યાએ ભગવાનને અર્થે જે ઉપયોગમાં આવે છે, આપે છે, એના બહુ મોટા ભાગ્ય છે. અહીં કોઈ સાઉથ ઇન્ડિયન કોઈ છે, દર મંગળવારે નથી આવતા મસૂરની દાળને આવું દાન કરવા, તો એને ભગવાનમાં શ્રદ્ધા છે, એ ભગવાનને અર્પણ કરે છે, અનેક ગણું ફળ એને મળે છે. દાગીનાઓ ઘણા બધા પહેરતા હોઈએ, પણ ભગવાનના ઉપયોગમાં આ બધા સિંહાસન કરવાના થયા. જે સમયે ઘનશ્યામ મહારાજને જે સોનાના હાર એકાદશી પૂનમને દિવસે ધરાવીએ છીએ, ટુપિયાઓ 2.5 કિલોનું હોય એવા બધા ઘરેના કરાવવાના થયા, ત્યારે કંઈ બધાની સ્થિતિ ન હોય કે બધા દાન કરી શકે, ત્યારે કેટલા બધા સ્ત્રી ભક્તોએ પોતાની બંગડી મૂકી છે, કેટલા સ્ત્રી ભક્તોએ પોતાની વેટીઓ મૂકી છે, કોઈએ પોતાના કોઈક બીજા દાગીનાઓ હતા એ મૂક્યા છે. એની ઉપરથી ખબર પડે છે કે આ ભક્તોને ભગવાનમાં પ્રેમ છે. અરે કોઈ એવા હીરાના મોતીના કદાચ એને ગમી ગયા, તો એવા દાગીના લાવીને પણ ભગવાનને અર્પણ કર્યા, ભગવાને પહેર્યા, ભલે એક જ વાર પહેરાવ્યા હોય, પણ ભગવાનના ઉપયોગમાં આવી ગયું, આપણું કાર્ય થઈ ગયું, ભગવાન રાજી થઈ ગયા. અને ભગવાનના ઉપયોગમાં એવું કંઈ આવે નથી એની કોઈ કોઈ ભગવાનના ભક્તોને એવું નથી કે આ મારું પહેરાવ્યું ના પહેરાવ્યું, આ મારું હતું, આ મેં આપ્યું છે, આવું કાંઈ નથી. ભગવાનના ઉપયોગમાં આવ્યું એ જે નિષ્કામ ભાવે થાય છે એટલે ભગવાન રાજી થાય. પણ ભગવાનના ઉપયોગમાં જે જે આભૂષણો આવ્યા એ આભૂષણોને ધન્ય છે, એ આભૂષણોનું જેને દાન કર્યું એવા ભક્તને પણ ધન્ય છે. કારણ કે એને પોતે ન રાખીને ભગવાનને આપ્યું. કોઈ ભગવાનને માની લો પોતાની શક્તિ મુજબ 5 તોલાનું કંઈક ભગવાનને કરાવીને આપ્યું, કોઈ ભગવાનને 10 તોલાનું કરાવીને આપ્યું પોતાની શક્તિ મુજબ જેવી જેની તાકાત હોય, અને ભગવાનને એને અર્પણ કર્યું, તો એને પોતાના પરિવાર માટે નહીં ઉપયોગ કરીને ભગવાનને દીધું છે ને. ઘણા ભક્તો એવા હોય કે લગ્ન પ્રસંગ હોય પોતાના, તો લગ્ન પ્રસંગની અંદર વિચારે કે મારે લગ્ન પ્રસંગની અંદર મારે આમે 100 તોલા સોનું લેવું છે, તો 100 તોલા સોનું છે તેમાંથી હું 1/10 ભાગનું સોનું ભગવાનને કંઈક દાગીનો કરાવીને અર્પણ કરું કે ભગવાન માટે પણ કંઈક કરું. અરે ઘણા ભગવાનના ભક્તો એવા છે કે પોતે એવું વિચારે કે મારે આટલું ઓછું પહેરવું છે, પણ મારો આ પ્રસંગ છે ને એમાં મને મળે છે તો ભગવાનને અર્પણ કરો. એવા ભગવાનના ભક્તો પણ છે, એવા ભગવાનના ભક્તો પણ છે કે જેની પાસે એવું પડ્યું હોય તો વિચારે કે આનું મારે હવે શું ઉપયોગ કરવો છે, એના કરતાં ભગવાનના ઉપયોગમાં આવી જાય એવી રીતે ભગવાનને અર્પણ કરી દેતા હોય છે. એવા ભગવાનના ભક્તોને પણ ધન્ય છે, કારણ કે એના આભૂષણો ભગવાને ધારણ કર્યા, કેટલો આનંદ થાય. આપણે કોઈ વાઘા કરાવ્યા હોય અને કોઈ વાઘા કરાવીને ભગવાને પહેર્યા હોય, ત્યારે આપણને કેટલો આનંદ થાય કે વાઘા કરાવવાનો મને અવસર મળ્યો અને આજે મારા વાઘા મેં બનાવડાવ્યા, મહારાજે પહેર્યા, મને ભગવાને નિમિત્ત બનાવ્યા, મહારાજે પહેર્યા, એના દર્શન કરીને કેટલો આનંદ થાય. જેને ફૂલના વાઘાઓ હમણાં બનાવ્યા હતા એ રાતના 2-5 વાગ્યા સુધી જાગ્યા હોય, ભલે ઉજાગરો થાય, પણ મહારાજ જ્યારે વાઘા ધારણ કરીને ઊભા હોય ને ત્યારે એના હૃદયમાં આમ એક એક ક્ષણ યાદ આવે, એને લાગે મારી સાર્થક છે ક્ષણો. ભગવાનના ઉપયોગમાં કોઈ પણ રીતે આવવું, કોઈ પણ રીતે. આપણા શ્વાસ છે ને એ તો જેવી રીતે પૈસો ટકતો નથી ને કોઈ પાસે, એમ શ્વાસ કોઈ પાસે કદાચ પૈસો થોડી વાર પણ ટકતો હશે, શ્વાસ કોઈ પાસે ટકી શકતો નથી. વહ્યા જ કરે છે, વહ્યા જ કરે છે, વહ્યા જ કરે છે. એ જે શ્વાસ વહે છે એની સાથે આપણી ભગવાન તરફની સેવા વહેતી જાય એટલે આપણું જીવન સાર્થક. બાકી બીજું કશા બાજુ જોવાનું નહીં, એટલું જ જોવાનું કે મારા શ્વાસ જેમ વહે છે એમ મારી ભગવાને યુક્ત સેવા વહે છે. જેવી આપણી સ્થિતિ, તનથી કરીએ સેવા, મનથી કરીએ, ભગવાને આપ્યું હોય તો ધનથી કરીએ, એ ના આપ્યું હોય તો મન તો ભગવાને આપ્યું જ છે. તન સશક્ત ના આપ્યું હોય, ધન જાજુ ના આપ્યું હોય, પણ મન તો ભગવાને આપ્યું છે. મનથી ભગવાનને અર્પણ કરીએ, મનથી ભગવાનને ભગવાનના સંતો ભક્તોની સેવાને બિરદાવીએ, આટલું કરીએ તો પણ બહુ મોટી સેવા છે. પણ ભગવાનના ઉપયોગમાં જે જે આવે છે એ બધું ધન્ય છે.
वसन भूषण विद विद के पेरे है प्राणाधार चढ़े वाहन हरि चौपसु अश्व भय अश्वार। हवे भगवान तैयार थई गया छे, पहला सवार मा उठ्या, लोटा कड़शिया बधा धन्य छे, बधा उपयोग मा आव्या, पछी वागा धरावे एने धन्य छे, आभूषणों ने धन्य छे, हवे तैयार थई पछी घोड़े तो चढ़वू पड़े ने, नहीं तो हूँ कामनो। एटले हवे स्वामी घोड़े ने हाथीए चढ़ावशे महाराज ने। चढ़े वाहन हरि चौप सु अश्व भये असवार, गज हुकी तो गनती नहीं हे कदली वन में क्रोड़, जा पर बैठे जगपति होय न वाकी को होड़। गज हुकी तो गनती नहीं है कदली वन में क्रोड़। कदली वन एटले हिमालय ना पर्वत ना पहाड़ नी अंदर जे जंगल, ए पर्वत नु जे वन छे ने कदली वन कहेवाय। एनी अंदर अनेक हाथीओ छे, हजारों नी संख्यामां ए जंगल मां हाथीओ छे। गज हुकी तो गनती नहीं, हाथीओ नी कोई गणतरी नथी, पण जा पर बैठे जगपति होय न वाकी को होड़। जेनी ऊपर भगवान बैठा जे हाथी ऊपर, एना जेवी गणतरी बीजा कोई हाथी नी थाय नी। जे हाथी भगवान ना उपयोग मा आवी गयो ए हाथी न धन्य छे, जे घोड़ो भगवान ना उपयोग मा आवी गयो ए घोड़ो धन्य छे। एवी ज रीते स्वामी के छे आगळ, वाज हे बहु विध के हे उवाकी जात अनेक, हरि चढ़े जो हय ऊपरे वाके सम नही एक। वाज एटले के घोड़ो, अनेक प्रकार एटले के घोड़ानी घनी बधी विधियो, घनी बधी जातो छे। ताजन तीखी वांगड़ी नो घनो ताल, એ જે છે એ બધી ઘણી પ્રકારની ઘોડીઓના પ્રકારો છે, ઘોડીઓના બહુ પ્રકાર છે। માનકી ઘોડીનો ઇતિહાસ એ તમે સાંભળ્યો હશે, ક્યારેક આપણે સાંભળશું ત્યારે એની અંદર કેટલી બધી ઘોડીઓના પ્રકાર, એમાં માનકી સૌથી ઉત્તમમાં ઉત્તમ એવી ઘણી બધી ઘોડીઓની જાત છે। પણ એ બધી ઘોડી મધ્યે એ ઘોડીઓ કે એ ઘોડો ભાગ્યવાન છે કે જે ભગવાનના ઉપયોગની અંદર આવેલો છે। રથ વેલ રૂપાલ ખી હે સકટ સોય અનુપ, ઓહી વાહન ભાગ્ય વખાની એ જ્યાં બેઠે જદુભૂપ। રથ વેલ રૂપાલ ખી હે સકટ સોય અનુપ, ओही वाहन भाग्य वखानी ए ज्यां बैठे जदुभूप। अनेक प्रकारना वाहनों छे, अनेक प्रकारना आवा हाथियोनी संख्या छे, घनी बधी प्रकारनी घोड़ियोनी जात छे, पण एनी अंदर ए घोड़ा ए हाथी भाग्यशाड़ी छे के जे भगवानना उपयोगमां आव्या होय। अने भगवान આવા ઘોડા ઉપર, હાથી ઉપર જ્યારે કોઈ સવારી નીકળી હોય ને ત્યારે ભગવાન એની ઉપર બેસતા। અમદાવાદમાં મહારાજ નરનારાયણની પ્રતિષ્ઠા કરવા પધાર્યા ત્યારે રાયપુર દરવાજાની આગળ પધાર્યા, શ્રીજી મહારાજ માનકી ઘોડી પર સવાર થયા થકા જતા હતા। બજારમાં સ્ત્રી પુરુષો દર્શન માટે આવ્યા, અગાસી પર માનસ સમાતા નહોતા। ઠેર ઠેર શોભા કરેલી, હરિભક્તો સાથે સંતો કીર્તન ને શ્લોકો બોલતા ચાલતા, વિલાયતી વાજા વાગતા હતા અને ભગવાન માનકી ઘોડી ઉપર શોભતા હતા। આવી સવારી નીકળી હોય, એ સવારીના કોઈ દર્શન કરે, અરે ત્યાં સુધી કે હરિચરિત્રનું સાગરમાં તો જે હાથી ઉપર કે ઘોડા ઉપર મહારાજ બેઠા હોય ને હાથીનું પણ વર્ણન આવે છે, ઘોડાનું પણ વર્ણન આવે છે। એને કેવા ડાબલા પહેરાવ્યા હતા, એને કેવા શણગાર કર્યા હતા, એની ચાલ કેવી હતી, ઘોડાની ચાલ, આવું વર્ણન આવે છે। કારણ શા માટે? ઘોડાની ચાલનું વર્ણન ભગવાનની મૂર્તિમાં જોડાવવામાં ઉપયોગ થાય,
તો કે થાય, કારણ કે એ ઘોડાને ભગવાનનો સંબંધ છે. એટલે જો એને ઘોડાનો ભગવાનનો સંબંધ ન હોય એ ઘોડાને તો કંઈ કામનું નહીં, પણ એને સંબંધ છે. અરદેસરના ભાઈ પીલુ હતા, પીલુ સાહેબ, એની માટે અરદેસરે ભગવાન શ્રીહરિને પ્રાર્થના કરી, પ્રભુ હું તો સત્સંગી થયો પણ મારા ભાઈ પીલુનું કલ્યાણ થાય એવું કંઈક કરો, પીલુનું કલ્યાણ થાય એવું કંઈક કરો મહારાજ. મહારાજ કે તારો ભાઈ પણ મને માનવો જોઈએ ને ભગવાન. તો કે મહારાજ, એ તમને ભગવાન માનવા તૈયાર થતો નથી એ તો પ્રોબ્લેમ છે, પણ એનું કલ્યાણ થાય એમ કંઈક કરો. મહારાજ કે એને શું ગમે વધારે? મહારાજ, એને ઘોડા ખેલવે ને એ બહુ ગમે. મહારાજ કે ઘોડા ખેલવે એ બહુ ગમે. તો કે આ મહારાજ કે અમને ઘોડા ખેલવતા આવડે છે, અમને ઘોડા ખેલવતા આવડે છે, ને અમને જેવા ઘોડા ખેલવતા આવડે એવા જગતમાં કોઈને ના આવડે. અને શ્રીજી મહારાજે માનકી ઘોડીને કુંડાળે નાખી અને મહારાજે જે ઘોડી લઈને ખેલ કર્યો ને ત્યાં ઘોડીનો, લોયામાં આજે જ્યારે ઉત્સવ હોય ત્યારે છે ને દરબારો ઘોડીઓ લઈને આવે, એમાં ગામના આવે અને ગામવાળા દરબારો બીજા નહીં બોલાવે, આજુબાજુના એના લાગતા વળગતા. અને પછી ત્યાં હા પેલું સામયું નીકળ્યું હોય ને હજુ શાકોત્સવ કે એમાં જવાનું હોય, એ પહેલાં બાર કરે, ઘોડાને ઘોડીઓને રમાડે, ખેલાવે, પટ્ટાબાજી રમે, બધી રમતો કરે. એટલે ભગવાને ઘોડી ખેલવવાનું ક્યાંથી શીખ્યા? કાંઈ અયોધ્યામાં ઘોડી રમાડતા હતા? છપ્પૈયામાં ઘોડી પર બેઠા હતા? આ ઘોડા રમાડવાનું શીખ્યા ક્યાં? સૌરાષ્ટ્રમાં આવીને દરબારો ભેગા. કાંઈ શ્રીજી મહારાજનો સ્વભાવ કંઈ ઘોડા ખેલવવાનો થોડો હતો? શ્રીજી મહારાજ તો કે અમને શિવાલય આદિક મંદિરે જવું ગમે. મહારાજ કે અમને સાધુનો સમાગમ કરવો ગમતો, દેવ મંદિરે જવું ગમતું, વન અને પહાડ ગમતા. મહારાજના સ્વભાવમાં હતું જ નહીં ઘોડા ખેલવવા. શ્રીજી મહારાજના સ્વભાવમાં તો મંદિરે જઈને સાધુનો સમાગમ કરવો અને મંદિરે દર્શન કરવું. અયોધ્યાની લીલાઓ આપણે સાંભળીએ, શ્રીજી મહારાજ મંદિરે જ રોજ 20-22 મંદિરોમાં તો દર્શન કરવા જતા. એક એક સ્વરૂપે નહીં, રામ પ્રતાપભાઈને 20-22 સ્વરૂપે બધી જગ્યાએ દર્શન આપ્યા. મહારાજની રુચિ એ હતી, બાળપણમાં ક્યાં ધર્મદેવે ઘોડા ખેલાવ્યા છે? વેદ ભણ્યા હતા, શ્રીમદ ભાગવત ને ગીતા ભણ્યા હતા શ્રીજી મહારાજ, બધું બધું જ ભણી ચૂક્યા હતા. ભગવાન છે પણ આ લોકની દ્રષ્ટિએ ટૂંકમાં એવું કાંઈ શ્રીજી મહારાજ બાળપણથી શીખ્યા નહોતા. અને દરબારનો છોકરો હોય તો એ નાનો હોય કે અમુક ઉંમર થાય ત્યારથી જ ઘોડી ખેલવતો હોય, કારણ કે એના ઘરમાં એ હોય જ, એટલે એને સહજ એ આવડતું હોય. ત્યાં યુવાનો જ હોય આ બધું કરતા હોય, પણ ભગવાન પોતે જીવોના કલ્યાણને અર્થે આ બધું ગ્રહણ કરે છે. મૂળભૂત જે ભગવાનનો સ્વભાવ હતો, મૂળભૂત જે ભગવાનને ગમતું હતું, એનાથી ભગવાને આખું વિરુદ્ધ ગ્રહણ કર્યું. વસ્તીમાં રહેવું ના ગમે, વસ્તીમાં રહેવા લાગ્યા. બહાર નામે રૂમાલ ના ગમે, જરકશિયા જામા પહેરવા લાગ્યા. ગોપાળન સ્વામી કહે તો મહારાજે આપણી પર દયા કરી, તોય મહારાજે એટલી દયા કરી, તોય સ્વામી એમ કહે છે કે મહારાજ જ્યારે પૃથ્વી પર હતા ત્યારે કોઈ દાડી દાડી થાળ કરીને મહારાજને જમાડી શક્યું નથી, આવું સ્વામી બોલે છે. આટલી મહારાજે દયા કરી તો પણ એટલું જીવને ભગવાન સમજાવવા કઠણ છે. મનુષ્ય આકારે હોય ને ત્યારે સમજાવવા એટલા કઠણ છે. ભગવાને પીલુ સાહેબનું કલ્યાણ કરવા માટે ઘોડી કુંડાળે નાખી અને પીલુ તો જોઈ રહ્યો. બીજા દરબારોને કીધું હાલો ખેલવો ઘોડી, પણ એ બધા ઘોડા ખેલવ્યા ને એમાં એની અંદર શ્રીજી મહારાજે જે માનકી ઘોડી ખેલવીને પીલુને યાદ રહી કે વાહ વાહ, સહજાનંદ પણ સહજાનંદ છે ને, કે બીજા દરબારો ને બીજાએ જે ખેલવ્યું એ પણ સહજાનંદ જેવો કોઈ ઘોડી ખેલવામાં માહેર નહીં. અને એને એ ઘોડીનો ખેલ જોવાની જે આદત હતી એના યોગે કરીને ભગવાન યાદ રહી ગયા. અંતકાળ આવ્યો ત્યારે એને થયું પણ સહજાનંદ જેવો ઘોડીનો ખેલવનારો કોઈ નહીં, કોઈ નહીં. શ્રીજી મહારાજ જેવો ઘોડીનો ખેલવનારો કોઈ નહીં. અરદેસરનો જે ભગવાન છે એને જે ઘોડી ખેલવી એવી કોઈ ના ખેલવે. એને યોગે કરીને ભગવાનનો સંબંધ રહ્યો અને ભગવાનનો સંબંધ રહ્યો ને એનું કલ્યાણ થયું.
આ શ્રીજી મહારાજે કલ્યાણ કરવા માટેની રીત, એટલે મહારાજ આવી સવારીમાં જાય, આવી રીતે સવારી કાઢે. આ બધાથી મહારાજનો સ્વભાવ સંપૂર્ણ રીતે ઓપોઝિટ હતો. જે શ્રીજી મહારાજની, કારણ કે સ્વભાવ કઈ જગ્યાએ ખબર પડે છે, તમે બાળપણથી યુવાન થયા હો ત્યાં જે જે લક્ષણોનો સ્વભાવ હોય ને બધા ઝડકી જાય. 22-25 વર્ષની ઉંમર સુધીમાં જેટલા સ્વભાવો હોય એ બધા સ્વભાવો ઝડકી જાય. 5 વર્ષનો હોય ત્યાં 3-4 વર્ષનો થાય એટલે ખબર પડી જાય એને રીસાવાની ટેવ છે. આપણે શું કહીએ, એને નાનો હતો ને ત્યારથી જ રીસાવાની કહીએ ને આપણે. એ નાનો હતો ત્યારથી જ ધમાલી છે. એ નાનો હતો એ તો 8 વર્ષનો હતો ને તેથી જ ધમાલી હતો. એ બધા જ લક્ષણ 20-22 વર્ષમાં તો બધી આખી અંદરની બ્લુપ્રિન્ટ બહાર આવી જાય. 22-25 વર્ષમાં બધી બ્લુપ્રિન્ટ બહાર આવી જાય એના સ્વભાવો સહિત બધું જે સ્વભાવો હોય. શ્રીજી મહારાજને તો કેવળ તપ કરવામાં રૂચિ. શ્રીજી મહારાજને તો વસ્તીમાં રહેવાની રૂચિ જ નહીં, વસ્તીમાં જવાની રૂચિ નહીં. હાથીને ઘોડે બેસવાનો તો પ્રશ્ન જ ક્યાં, જે ઉઘાડા પગે નીકળે એને હાથી કે ઘોડે બેસવાનો કે સૂતર ફેની કે પેંડા જમવાનો તો કોઈ પ્રશ્ન જ નથી. વાયુ ભક્ષણ કરીને રહેતા. આવું બધું મહારાજનું પોતાની રૂચિ, પોતાનો સ્વભાવ મહારાજે વચનામૃતમાં ઘણી જગ્યાએ કીધો છે. એવો વિચાર કરીએ ને ત્યારે જે મહારાજે આ લીલાઓ કરી છે ને એ તો આપણને લાગે કે મહારાજે આપણી ઉપર કેવળ દયા કરીને આ લીલાઓ કરી છે. આપણા ગાવા માટે, આપણા કલ્યાણ અર્થે આપણને સ્મૃતિ રહે તો આપણા જીવનું કંઈક સારું થાય. જે શ્રીજી મહારાજનો સ્વભાવ આટલો ઓપોઝિટ હતો એને જ્યારે આટલો પોતાને જે સ્વભાવ નહોતો ગમતો એવો સ્વભાવ ગ્રહણ કર્યો જીવના કલ્યાણના અર્થે, નહીં તો ભગવાન વાયુ ભક્ષણ કરીને વનમાં ને વનમાં રહ્યા હોત અને ત્યાં ત્યાં પશુ પક્ષીનું કલ્યાણ કરીને ધામમાં જતા રહ્યા હોત, અથવા તો અહીં આવ્યા હોત ને આવું કાંઈ મહારાજના ઘોડે બેઠા હોત ને હાથીએ બેઠા હોત તો કેટલા જીવો ભગવાનમાં જોડાત. શ્રીજી મહારાજ નીલકંઠવણની સ્વરૂપે ફરતા હોત તો માનત કે આ બીજા ફરે છે એવા આ છે, કેટલાનું ઓળખાણ થઈ જાત કે આ મહારાજ છે. પણ મહારાજે આ બધું જ ગ્રહણ કર્યું જીવના કલ્યાણ નથી. કોઈ પણ રીતે જીવ ઉપયોગમાં આવી જાય, મારા ઉપયોગમાં આવી જાય ને એના જીવનું સારું થઈ જાય. આ બધું ભગવાનના જ્યાં જ્યાં પૃથ્વી ઉપર એવા પવિત્ર મહાન સંતો ભક્તો કંઈક સત્સંગની અંદર ઉત્સવ સમયે એનું આયોજન કરતા હશે, કોઈ કથા વાર્તાનું આયોજન કરતા હશે, એનું પ્રયોજન શું? એનું પ્રયોજન એટલું જ છે ને કે જીવ એમાં કોઈ પણ રીતે જોડાય તો એના જીવનું સારું થાય. કારણ કે જીવને જોડવા માટે કોઈ માધ્યમ જોઈએ છે. જીવ સીધો ભગવાનમાં જોડાઈ શકતો નથી, માધ્યમ જોઈએ છે. અને માધ્યમ એ જ છે કે કઈ ઉત્સવ થાય, સમયો થાય, કથા વાર્તાનું આયોજન થાય, કોઈક શિબિર થાય, એ માધ્યમ છે. એ માધ્યમને બનાવીને જીવને ભગવાનમાં જોડવા માટેનો પ્રયત્ન કરે છે ભગવાનના સંતો, એવા ભગવાનના એકાંતિક ભક્તો જે સત્સંગને અર્થે સમર્પિત હોય, કે જેનાથી જીવ ભગવાનમાં જોડાયેલો રહે, કોઈ પણ રીતે જોડાયેલો રહે. એવા ભગવાનમાં જોડાવા માટેના જે કોઈ ઉપકરણ હોય, જે કોઈ આયોજન હોય, એને જેને જેવી રીતે લેવા એવી રીતે લઈ શકે, પણ ભગવાનને, ભગવાનના સંતો ભક્તો જેને ખરેખર ભગવાન ભજવા છે ને ભજાવા છે એનું એના માટે આયોજન છે. બાકી જેને ખાલી પોતાનું જીવન વ્યતીત કરવું છે ખાઈ પીને શાંતિથી બેસીને, તો એના માટે એટલું બધું કરવાની એને જરૂર પડે એવી નથી. નિસ્વાર્થ જે કોઈ છે, ત્યાગી હોય, ગ્રહી હોય, સમર્પિત જેને જીવન કરી દીધું હોય પોતાનું સત્સંગને અર્થે, પોતાના દેહના પરિવાર સાથે, સંબંધી સાથે જેને કોઈ સંબંધ નથી રાખ્યો, સમાજ માટે જે સમર્પિત થઈને જીવે છે, ત્યાગીમાં તો છે જ પણ ગ્રહીમાં પણ એવા છે, એને કોઈ સ્વાર્થ નથી સત્સંગ પાસેથી. એને કેવળ રાજીપો, કેવળ બીજા કેવી રીતે ભગવાનમાં વધુ જોડાય આવું હોય છે, એવો સ્વભાવ ટાળીને જે વર્તે, બાકી એને પોતાના કલ્યાણ અર્થે કરવું હોય, તેવા કેટલાય ભક્તો છે કે જેને પોતે પોતાના કલ્યાણ અર્થે મહેનત કરવી હોય તેને કાંઈ બીજું જાજુ કરવાની જરૂર નથી, સહજ રીતે બધું ચાલી શકે એનું, એવા હોય એની જિંદગી આરામથી નીકળી જાય એવા હોય. પણ સત્સંગને અર્થે કંઈક કરવું છે,
સંતો ભક્તોને અર્થે કંઈ કરવું છે એવી રીતે કરતા હોય છે. ધરમપુરની અંદર મહારાજ પહોંચેલા છે, ધરમપુરમાં, અને ત્યાં આગળ રંગોત્સવ કર્યો મહારાજે. રંગોત્સવ કર્યો, રંગે રમ્યા, પછી રંગે રમ્યા ને પછી મહારાજને જે ત્યાં આગળ કુંવર હતો વિજયકુમાર, એને મહારાજને પ્રાર્થના કરી, હે મહારાજ અમને તો દયા કરીને કૃતાર્થ કર્યા અને જન્મ મરણ થકી રહિત કર્યા, પણ આવા નવા દર્શન શહેરમાં મારી સર્વે પ્રજાને દયા કરીને દો, હું હાથી વગેરે સવારી તૈયાર કરું. આવી રીતે એ કુંવરના વિનયના વચન સાંભળીને દયાના સાગર શ્રીજી મહારાજ બોલતા, આવા જાઓ તમે સવારી તૈયાર કરાવો, અમે દર્શન દઈશું, એવા મહારાજના વચન સાંભળીને કુંવરને કુશળ કુંવરબાઈએ મહા મોટા અરખ પામતા હતા. તત્કાળ મોટા હસ્તી ઉપર સુવર્ણની અંબાડી, મોરચા, સર્વે ઘરેનાએ સહિત હસ્તીને શણગારીને ત્યાં લાવતા હતા, અને બીજા મેના, પાલખીઓ, રથ, માફા આદિક વાહન તથા સ્વારના નગારા, નિશાન, ડંકા, નાના પ્રકારના અનેક વાજિંત્ર, બરકમદારની પાયગાઓ એ આદિક સર્વે સવારી તૈયાર કરીને મહારાજને સમીપે લાવીને ઊભી રાખતા હતા. હવે મહારાજ તો ભગવાન છે, એને કંઈ આટલા બધા તાઇફાની જરૂર પડે? પણ જીવ એવા છે કે જો ભગવાન આટલું ગ્રહણ ના કરે, જીવ સીધા ભગવાનના સ્વરૂપમાં ખેંચાય નહીં. આ ટ્યુબલાઇટ છે ને, એને ઇલેક્ટ્રિસિટીની જ જરૂર છે, પણ ટ્રાન્સફોર્મર જોઈએ. ઇલેક્ટ્રિસિટીનો સીધો વાયર જે થાંભલેથી આવે છે એને નાખો ને તો ઉડી જાય. એમ ભગવાન છે ને, એ ડાયરેક્ટ ઇલેક્ટ્રિસિટી એટલી ભારે છે ને કે પાત્ર વિના છે ને ઉડી જાય જીવ. હોય માની બેહકારું આ ભગવાન છે કે બીજું કંઈક છે, આવું થઈ જાય. ભૂત હશે કે ભગવાન હશે, શ્રીજી મહારાજ વચનાવતમાં કહે છે, આવું થાય, ભ્રમ થઈ જાય. એટલે ભગવાનને આ બધો સરંજામ, આટલો બધો જે તાઇફો કરવો પડે ને, એ આપણા જીવના કારણ કે આ જીવને તાઇફામાં ગમે છે. કંઈક આજુબાજુ હોવું જોઈએ તો ગમે, બાકી ભગવાનમાં ડાયરેક્ટ ચોટે જ નહીં. આવી સવારી જોઈ હોય, મહારાજ હાથી ઉપર બેઠા હોય, ચોપદારો બધા એ છડી પોકારતા હોય, અને એક બાજુ ઉપર મહારાજ મહારાજનો જય જયકાર થતો હોય, અને મહારાજની સવારી આમ હાલી જતી હોય ને, આમ દબદબા પૂર્વકને જોવે, ઓહો કે ભગવાન સ્વામિનારાયણની સવારી, એટલે સવારી ભાઈ જોઈતી ને. આવું પછી એ હૃદયની અંદર ઘરી જાય, એ યાદ રહી જાય, એ જીવનું કલ્યાણ થઈ જાય. એ હાથી ઘોડાનું તો કલ્યાણ થાય જ, જેની ઉપર મહારાજ બેઠા એનું તો કલ્યાણ થાય જ, કારણ કે એ કોઈ સામાન્ય જીવ રહે નહીં, એ ભગવાનના ઉપયોગમાં આવ્યા. જે કોઈ આત્મા આવે એ મુક્ત ભાવને પામી ગયા. આજે ગઢપુરના લીમતરુ કે લોયાના લીમતરુ જેના આપણે દર્શન કરીએ છીએ, ભેટીએ છીએ, દંડવટ કરીએ છીએ, વૃક્ષના શરીરમાં છે પણ આપણે એમના દર્શન કરીએ છીએ, ભેટીએ છીએ, ધૂળ માથે ચડાવીએ છીએ, વંદન કરીએ છીએ, એમની આગળ પ્રાર્થના કરીએ છીએ કે તમારી નીચે બેસીને ભગવાને શાક બનાવ્યું, તમારી નીચે બેસીને ભગવાને વચનામૃતમાં ઉદબોધન કર્યા, એવા તમે ભાગ્યશાળી, મુક્ત છો, તમે વાતોને સાંભળી છે, અમારી ઉપર રાજી રહેજો. આવા ભાવથી આપણે દર્શન કરીએ છીએ, કારણ કે ભગવાનના ઉપયોગમાં આવી ગયા. મહારાજ જ્યારે જૂનાગઢમાં પધાર્યા હતા અને જીનાભાઈ દાદાભાઈ નાગર ભક્તોએ સામયું કર્યું, ત્યારે નાગરજનો ઝરૂખે અને અટારીએ ઊભા રહીને મહારાજની મૂર્તિ જોઈને ઘેલા થઈ ગયા હતા. સુવર્ણની અંબાડીવાળા હાથી ઉપર મહારાજ જૂનાગઢની અંદર જ્યારે નીકળ્યા, દીવાન ચોકમાં આવ્યા, નવાબ સાહેબે હામદખાને સવારી નિહાળી, હામદખાન જે ત્યાંનો બાદશાહ હતો એને, એટલામાં માળી હાર પહેરાવા માટે આવ્યા. મહારાજે બે હાથ વડે હાર ઝીલી અને પહેરી લીધો. સવારી ચાલતી હોય પાછું મહારાજ બીજું વચ્ચે આવું કરતા જાય, એકલી આમ સવારી આમ ધીરી ધીરી હાલતી હોય તોય કોઈને મજા ના, પણ આમ મહારાજ પાછા વચ્ચે પેલો માળી હાર પહેરાવાયો ને આમ લીધો ને મહારાજ આમ બે હાથે લઈ લીધો. આવું બધું પાછા મહારાજ લટકા કરતા જાય, બીજી લીલા કરતા જાય, જીવને યાદ રહી જાય. અને માળીને આનંદ થયો, અને એક બાળ ભક્ત કાકડી લઈને આવ્યો ને મહારાજ જમવા લાગ્યા. દીવાન કહે, હજારો માણસ જુએ છે છતાં સ્વામિનારાયણ વિવેક વગર બે હાથમાં કાકડી રાખીને ગમારની પેઠે ખાય છે. દીવાનને તો ઓલા બાદશાહને ઉશ્કેરવો હતો ને, એ કાંઈ ભગવાન કહેવાય? ત્યારે નવાબ દીવાનને કે
આબરૂ જેને આબરૂ ના હોય ને એ જ ભગવાન, બાકી આબરૂની જેને પડી હોય એ માણસ. આપણે માણસ છીએ એટલે આપણે આબરૂની ચિંતા હોય, ભગવાનને એની ચિંતા હોય નહીં. ઓલિયા પુરુષ એમની સ્થિતિમાં હોય, સ્વામિનારાયણ ઓલિયા પુરુષ છે, લો મુસલમાન ઓળખી ગયો એ રાજા, અને ઓલો દીવાન ઓળખી શક્યો નહીં. એવું છે. ત્યાં એક ગઢવી ત્યાંથી જતો તો એને મહારાજની મૂર્તિના દર્શન થયા. મહારાજે રાજી થઈને સોનેરી રેંટો ફેંક્યો, તે ગઢવી ગદગદ થઈ ગયો. મહારાજ આવી બધી લીલા સવારીમાં પાછા કરતા જાય અને કોઈ પણ રીતે જીવોનું કલ્યાણ થાય એવું મહારાજ કરતા. એટલે અહીં સ્વામી લખે છે, વિધ જે કંઈ ભગવાનના ઉપયોગમાં આવ્યા, રથ આવ્યા, વેલ આવ્યા, પાલખી આવી, સકટ એટલે કે ગાડું આવ્યું. મહારાજ એકવાર રિસાઈ ગયા, નહીં કીધું કે આ બાજુ કરીમભાઈને કીધું ને આ બાજુ નિત્યાનંદ સ્વામીને, બધાને કે ગાડું લાંબુ કરો, કે એવી લીલા ઉપાડી, એવી લીલા ઉપાડી. લીલા કાલે સાંભળશું એ, આજે સમય થયો છે, પણ એ ગાડાની લીલા બહુ સરસ છે. મહારાજ રિસાયા હતા એને સાંભળશું આપણે. આવી રીતે મહારાજે વાહનો, એનું પણ જે વાહનો ભગવાનના ઉપયોગમાં આવ્યા, જેને વાહનો બનાવ્યા, જેને વાહનો ભગવાનને અર્પણ કર્યા, એ વાહનો ઉપાડવામાં ચલાવવામાં સારથી તરીકે રહ્યા. પાલખી હોય તો ખભે મૂકીને જે ચાલવા માટે જે વજન ઉપાડવાવાળા બન્યા, એ બધાય જીવોનું ભગવાને કલ્યાણ કર્યું છે, એ બધાને ધન્ય છે. આવી અહીં આગળ સ્વામી આપણને ગુણગ્રાહક ગ્રંથ દ્વારા આપણા જીવનના શ્વાસ ભગવાનના ઉપયોગમાં આવે એવું આપણે વર્તીએ એવું સ્વામી આપણને સમજાવે છે. 65 કડીઓ અહીં પૂર્ણ થઈ છે. ઘનશ્યામ મહારાજ.